હે હે બાકરીઓ બકરો ચારે બાતે હરજે બાકરીઓ બકરો ચારે રે આજે બકરો ચરતો ચરતો આજે રેતીના રણમાં આવી ગયો છે અને એક બાજુ મારો બકરો ચડે છે અને એક બાજુ અરે વીતતો સમય અરે બપોરનો થઈ ગયો છે અને ઘરેથી અરે ટુકડો રોટલો લાવ્યો છું અરે રોટલો અરે થોડો ભોજન કરી અને પછી મારા રામનું ભજન કરું તો લાવ હવે એક બાજુ મારા બકરા ચડે છે અને બીજી બાજુ હરજી એટલે રામનું ભજન તો લાવ હવે મને શાંતિથી મારા રામનું ભજન કરવા દે રામ સભામોય મે રમવાને જા આ વન વગડામાં ભક્તિનો નાદ સંભળાય છે. લાગે છે અરજી ભાટી જરૂર મારા નામનું ભજન કરતો હશે. હવે સમય આવી ગયો છે હરજીને મળવાનો. હરજીને મળી એને 3 કાનનું જ્ઞાન આપવા, એને મારા સ્વરૂપના દર્શન કરાવવા પડશે. તો લાવ આજે સાધુ રૂપે હરજીને મળવા દે. અરે ઓ ભાઈ, અરે ઓ ગોવાળ, સાંભળે છે કે નહીં? અરે ઓ ભાઈ, અરે આ વનવગડામાં અરે કોણ બૂમો લગાઈ રહી છે? લાવ મને તેને જોવા દો. ઓહો સાધુ મહારાજ તમે, અરે સાધુ મહારાજ, અરે મહારાજ તમે ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો મહારાજ તમે? અરે ગોવાળ, હા મહારાજ, આ વન વગડામાં ફરી ફરીને હું ખૂબ જ થાકી ગયો છું.
જો તમારી જોડે અડધો રોટલો ટાઢો ટુકડો પડ્યો હોય તો મને આપો ને, મને બહુ જ ભૂખ લાગી છે. અરે સાધુ મહારાજ, તમે થોડા મોડા પડ્યા. અરે રોટલો તો હું લાયો તો. અરે મને ભૂખ લાગી તે હું આરોગી ગયો. હવે રોટલો ક્યાંય ના મળે મહારાજ. અરે જુઓ ગોવાળ, અરે હા સાધુ મહારાજ, અરે તમે કહો છો તો લાવ, હોય તો તમને આપું. અરે મારા થોડો ટુકડો પડ્યો જ છે. અરે તમે પણ આરોગો. અરે ગોવાળ, હા મહારાજ. આ તમારો ટાઢો રોટલો તો મેં ખાધો, પણ મારે તો આ તમારા બકરાનું દૂધ પીવું છે, તો મને દૂધ પીવડાવો ને. અરે સાધુ મહારાજ, રોટલો હતો મેં તને આપ્યો, પણ મહારાજ આજે અમારો બધો જ બકરો બાખડ્યો છે. અરે સાધુ મહારાજ, એક પણ બકરું મને દૂધ આપતું નથી, તો તમને ક્યાંથી દૂધ આપું મહારાજ? અરે ગોવાળ, હા સાધુ મહારાજ. તમે જુઓ તો ખરા, સામે જે વડલા નીચે જે ભૂરી બકરી ઊભી છે, મને એના આચળમાં દૂધ દેખાય છે ગોવાળ. અરે સાધુ મહારાજ, તમે રહ્યા સાધુ સંત અને હું રહ્યો ગોવાળ. અરે મારું બકરું દૂધ આપે કે ના આપે મને ખબર પડે, ઓમાં મહારાજ તમને કશું ખબર પડે નહીં. અરે ભલા માણસ, તમે જુઓ તો ખરા, સામે જે ભૂરી બકરી ઊભી છે ને ગોવાળ, મને એના જમણા આચળમાં દૂધ દેખાય છે ગોવાળ. અરે સાધુ મહારાજ, અરે મહારાજ તમે પણ બહુ જીદ કરો છો. અને કહેવાય છે ને કે આજે તમને ખોટું લાગે તો મારા રામને ખોટું લાગે, અને મારા રામને ખોટું લાગે તો સાધુ મહારાજ આ હરજીને ખોટું લાગે. અરે લાવ, આજે તમે કહો છો તો બકરા દોવા જવું, અરે દૂધ આપશે તો લાવીશ, નહીં તો સાધુ મહારાજ એમને પાછો આવીશ. તો હાલો બકરો દોવા. હે બકરો દોવા હાલ્યા બાને હરજે, બકરો દોવા હાલ્યા રે. અરે કોઈ દિવસ નહીં, અને આજે મારા બાખરિયા બકરાએ દૂધ આપ્યું છે. અરે નક્કી કોઈ ચમત્કાર લાગે છે. અરે આપણે શું, અરે લો સાધુ મહારાજ, અરે દૂધડા પીવો તમે. અરે ગોવાળ, તમે પણ પીઓ. અરે હા સાધુ મહારાજ. કેટલું મધુર દૂધ છે. અરે ગોવાળ, હા સાધુ મહારાજ. આ તમારા બાકરા બકરાનું દૂધ તો મેં પીધું, પણ આટલામાં ક્યાંય તળાવ કે સરોવર હોય તો તપાસ કરો ને. મારે અરે સાધુ મહારાજ, તમે પણ ખરા માણસ છો. અરે પેલા તમે રોટલો ટુકડો માંગ્યો, મેં હતો તમને આપ્યો. અરે તમે દૂધ માંગ્યું, તમને દૂધ આપ્યું, પણ આજે આ ધરતી ઉપર તલાવ નદી રેતની હોય છે, અહીંયા પાણી તમને ક્યાંય ના મળે. અરે ગોવાળ, હા સાધુ મહારાજ. તમે જુઓ તો ખરા, મને તો સામે પાણીથી ભરેલું સરોવર દેખાય છે ગોવાળ. અરે સાધુ મહારાજ, અરે તમે જુઓ, મારું આખું જતું રહ્યું આ રણમાં. સવાર પડે ને આવું અને સોજ પડે ઘરે જઉં છું. ટીમ્પુ પોણી જો દેખાતું નથી, અને તમે કહો છો કે મને પાણીથી ભરેલું તલાવ દેખાય છે. અરે સાધુ મહારાજ, ખોટી વાત છે આ. અરે ગોવાળ,
હા મહારાજ. તમે ત્યાં જઈને તપાસ તો કરો, જો પાણી ના હોય તો પાછા આવતા રહેજો. અરે સાધુ મહારાજ, તમે પણ જીદ કરો છો વારે ઘડીએ, અને તમે કહો છો તો લાવ પાણી ભરવા જવું હોય તો લાવીશ, નહીં તો એમને પાછો આવીશ. હે હે પોણીડા ભરવા પોણીડા ભરવા કોઈ દિવસ નહીં, અને આજે આ તલાવ આખું પાણીથી ભર્યું છે. અરે લાવ મને પાણી ભરવા દો. અને આ સાધુ મહારાજ નક્કી કોઈક ચમત્કાર લાગે છે, જઈને મને પૂછવા દો. અરે લો સાધુ મહારાજ, અરે પાણી પીવો મહારાજ. લ્યો ગોવાળ, તમે પણ પીઓ. હા મહારાજ. અરે આ શું? અરે પાણી પીવાથી આંખે મને અંધારા આવે છે. અરે મને કશું દેખાતું નથી. અરે સાધુ મહારાજ, અરે સાધુ મહારાજ, હું તો મારા રામનું ભજન કરતો હતો, અને મારા ભજનમાં તમે ભંગ પડાયો. સાધુ મહારાજ, તમે મારા ભજનમાં ભંગ પડાયો. અરે હરજી, હવે સમય આવી ગયો છે તને મારા સ્વરૂપના દર્શન કરાવવાનો. એક વાર આંખો બંધ કરી આંખો ખોલો ભક્તરાજ. અરે આજે આ વન વગડામો, આજે આ વન વગડામો, અરે રેતના રણમાં આટલો મધુર અવાજ હોય તો મારા રામનો હોય. મારા રામ સિવાય કોઈનો અવાજ ના હોય. પણ લાવ આજે આંખો બંધ કરી અને ખોલું. અરે પ્રભુ પ્રભુ પ્રભુ, અરે પ્રભુ, અરે પ્રભુ, મારો ઉદ્ધાર કરો મારા નાથ. અરે પ્રભુ, અરે પ્રભુ, આ હરજી તમને ઓળખવામાં થાપ ગઈ ગયો મારા નાથ. અરે પ્રભુ, અરે પ્રભુ, મારાથી કોઈ ભૂલ થઈ હોય, કોઈ અપશબ્દ બોલાઈ ગયો હોય પ્રભુ, તો મને માફ કરો મારા નાથ. અરે આ હરજીને માફ કરો પ્રભુ. અરે પ્રભુ, અરે પ્રભુ, આજે તમે આ વગડે મળ્યા છો મારા નાથ. અરે પ્રભુ, આજે તમે આ વગડે મળ્યા છો, પણ પ્રભુ તમારે મારી ઝૂંપડીએ પધારવું પડશે પ્રભુ. હા મારા નાથ, આજે તમારે મારી ઝૂંપડીએ પધારવું પડશે પ્રભુ. હા પ્રભુ, હાલો આજે તમને મારા ઝૂંપડીએ લઈ જાઉં. હે આવો ને આજને યાદ મારે જો. હાલો પ્રભુ. હે આવો ને આજને યાદ મારે જો પડીએ. હાલો પ્રભુ. અરે પ્રભુ અહીં બેસો. ના પ્રભુ, અરે પ્રભુ અહીં બેસો. અરે આજે તો મારા પ્રભુને જોઈ અને મને અહીંયા હરક માતો નથી કે
કે પ્રભુને અહીં બેસાડું, કે પ્રભુને અહીં બેસાડું. અરે પ્રભુ, અરે મારા નાથ, તમે ત્યાં જ બેસો અને તમારા માટે સરસ મજાનો અરે બાજરીનો રોટલો ને મરચું અને પ્રભુ તમે અને આજે સાથે મળીને ભોજન કરીએ મારા નાથ. હરિહરજી, હા પ્રભુ. ઘરમાં બીજું કોણ છે? અરે પ્રભુ, આ એક હરજી અને એક મારો લાલિયો કૂતરો. અરે પ્રભુ, અમે બંને જણા છીએ ઘરમાં. તમારા બંને સિવાય ઘરમાં બીજું કોઈ નથી? ના હો પ્રભુ, બીજું કોઈ નથી. અને તમારા પત્ની? અરે પ્રભુ, અરે તમે પત્નીની વાત કરો છો? આજે આ ગોવાળને કોણ પત્ની આપે પ્રભુ? આજે આ ગોવાળને કોણ પત્ની આપે પ્રભુ? હરિહરજી, હા પ્રભુ. તમે આજે કુંવારા છો, પાછળથી કળિયુગ આવશે અને આખા રણુજા શહેરમાં એવી વાતો થશે કે રામદેવનો છેલો પાટી અરજી કુંવારા. તો ચાલો આજે હું રામદેવ તમને ભણાવું છું. ના હો પ્રભુ, અરે મારા નાથ, તમારે મને પરણાવવાની જરૂર નથી પ્રભુ. ભલે કળયુગ આવે, ભલે ઘોર અંધોરી આવે, અરે મારા નાથ, પણ મારે પરણવું નથી પ્રભુ. હા પ્રભુ, નથી પરણવું મારે. હે આજ રામદેવનો છેલો પાટી હરજી કુંવારા. અરે પ્રભુ, અરે તમે જીદ જોડી દો મને પરણાવવાની. આજે રામદેવ પરણાવે તમે પરણો પાટી હરજી. હા પ્રભુ. અરે ભલે કળયુગ આવે મારા નાથ. હરે કન્યાને માતા તો કપડો રે માગે. હરે કપડો હું ક્યો તે લાવો મોટા રાજા. અરે પ્રભુ, જીદ છોડી દો તમારે. અરે હા પ્રભુ.
અરે પ્રભુ હે સાસુ બને રે અમારી હગી રે બેનડીઓ. અરે મારા અરે તમે શું બોલો છો તમને ભાન છે મારા પ્રભુ ઓ સસરો બનાવો મારો હગો રે બને હેવી. હરે હગયો આવતો મારે સરગમો કરજો માલિકા બગર મારી જા. હરે હગયો આવતો મારે સ્વર્ગમો કરજો આજે વડલા વાળો પરણાવે તમે પરણો મહારા હરજી. હરે પ્રભુ હે હરે ના ચરણે રે બાપે હરજે એવું બોલ્યા હરે સદાય રાખો રે પ્રભુ તમારા ચરણોમાં આજે હટરે જોડીને મહાની જાઓ મહારા હરજી. અરે પ્રભુ તમે હાથ છોડી દો મને પરણાવવાની મારા નાથ આજે રામદેવ પરણાવે તમે પરણો મહારા હરજી. હરે પ્રભુ હરે મારા નાથ હરે પ્રભુ તમે જીત છોડી દો ભલે કળજુગ આવે મારા નાથ પણ મારે પરણવું નથી પ્રભુ મારે પરણવું નથી હરે હરજી, હા પ્રભુ આ વન વગડામાં તમારો ટાઢો રોટલો, હા મારા નાથ તમારા બકરા બકરાનું દૂધ હા પ્રભુ અને પાણી મેં આરોગ્ય છે, જે મારા ધ્વજ રૂપે અને મારી પ્રસાદી સ્વરૂપે તમે પણ આરોગ્ય છે, હા પ્રભુ જેથી તમને 3 કાળનું જ્ઞાન પ્રાપ્ત થશે. હરે હરજી, હા પ્રભુ તમારી મારા પ્રત્યેની ભક્તિ યુગો યુગો સુધી તમારા ભાગ્યમાં લખાયેલી રહેશે. હરે હરજી, હા પ્રભુ આ નિજિયા ધર્મને તમે આગળ વધારજો. હરજી, તમે આગળ વધારજો. અરે હા પ્રભુ અરે આજે તમે કહ્યું છે ને કે 3 કાળની તમને કાળનું જ્ઞાન મળશે ને નિજિયા ધર્મ આગળ વધારજો પ્રભુ. અરે મારા નાથ આજે 3 દિવસના પાઠ મનાઈ ગયા દેવરાજ અને ગોમમાં પ્રભુ. અરે પ્રભુ આજે 3 દિવસમાં મારી બહેનો દીકરીઓ નાના ભૂલકા મોટા વડીલો ભાઈઓ અહીંયા હોય કોઈ ઘરે હોતા હોય અરે પ્રભુ અરે કોઈને શેર માટીની ખોટ હોય મારા નાથ કોઈને ખેતી કોઈને ધંધા કોઈને દીકરા કોઈને અરે પ્રભુ કદાચ તમે ઘોડલે પલાળ બોડી નુગરમાં પધાર્યા હોય અને જો જગતમાં વડલાવાળો પીર કહેવાતો હોય મારા નાથ અરે પ્રભુ આજે હરજીને કોઈ જ હોતું નથી મારા નાથ. અરે મારા મંડળને કોઈ જોતું નથી પ્રભુ, પણ આજે અમારી બેન દીકરીઓ જે ઉજાગરા કરી રહી છે ને મારા નાથ આજે જાગરણ થઈ જાય અને 12 મહિને વાતો મંડાય કે નુગરનું જાગતું પીરાણું આપણા ગોમમાં વધારે તું મારા નાથ. હા પ્રભુ 12 મહિને ફરીથી વાતો મંડાય આ હરજીને કોઈ જોતું નથી મારા નાથ. હરજીને કોઈ જોતું નથી પ્રભુ. હરે હરજી, હા પ્રભુ છે મારા પર વિશ્વાસ મૂકે છે ને હરજી, હા પ્રભુ તે વિશ્વાસ છે તારોમાં ધણી અવશ્ય ઉભો રહે છે. હરજી, હરે પ્રભુ હરે હરજી, હા મારા નાથ. જેની જેવો ભાવ હા પ્રભુ અને જેની જેવી ભક્તિ. હરજી, હાચું પ્રભુ હારામાં ધણી ઉપર
આ વડલા વાળા પીર ઉપર જે વિશ્વાસ મૂકે છે ને હરજી, હા મારા નાથ. અને આ વડલા વાળો પીર ક્યારે કદી ખાલી હાથે મોકલતો નથી હરજી, ક્યારે કદી ખાલી હાથે પાછો નથી. અરે પ્રભુ આજે ગામે ગામ જઈને ધર્મની ધજા ફરકાવશું મારા નાથ. અરે નિજિયા ધર્મ આગળ વધારશું અને હે મારા નાથ તને ગુગરિયા ધૂપ ચડાવશું પ્રભુ, અને ગામે ગામ પાઠ મંડાવશું અને જગો જાગરણ કરાવશું મારા નાથ. અરે તારા નામનું જગો જાગરણ કરાવશું. પણ કદાચ આ હરજીને બોલવામાં કોઈ ભૂલ થઈ હોય મારા નાથ. હા પ્રભુ, કહેવાય છે ને મનુષ્ય તો કાળા માથાનો મોનવી છે મારા નાથ. અરે મનુષ્યની ભૂલ થઈ જાય છે પ્રભુ, તો આપણો ભગત સમજી મને માફ કરજો પ્રભુ. હા મને માફ કરજો. બોલો શ્રી રામદેવ પીર મહારાજની જય.